ચાલો આજે ઘૂઘરા બનાવવાના છીએ અને આપણા માનવભાઈ મસાલા સિંગ બનાવી રહ્યા છે. ધીરે ધીરે શીખે છે આપણા માનવભાઈ. અમારા ભ્રાતાશ્રી અને પિતાશ્રી બટેટાની છાલ ઉતારી રહ્યા છે. મન તો હું કહેજો માનો મિત્રો જોઈ રહ્યા છો તમે ખારી સિંગ ઉતારી રહ્યું છે. માનુભાઈ આ શું કરો છો તમે? અમારો માનવ શરમાઈ ગયો. મસાલા છે. આપણે મિત્રો ઘૂઘરામાં નાખવા માટે મસાલા સિંગ તૈયાર થઈ રહી છે. મસાલા સિંગ ફાઇનલી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો ફાઇનલી આપણે બનાવી રહ્યા છીએ. આ છે આંબલીની ચટણી, આ છે વઘારેલા સિંગદાણા, આદુ લસણ અને પેસ્ટ છે. આ છે મરચી અને ધાણાની ચટણી. જો તમારે વધારે તીખું કરવું હોય તો વધારે પણ કરી શકો છો. પછી આ બટાટાની પેસ્ટ કરેલી છે, એમાં વટાણા નાખી અને માથે દાણા નાખીને પેસ્ટ કરેલી છે. આ એનો વઘારવા માટે તેલ તૈયાર થઈ ગયું છે. આદુ લસણની પેસ્ટ નાખી છે. હવે થોડીક વાર મિક્સ થવા દઈશું આપણે. ધાણા, હળદર, ધાણા જીરું મીઠું નાખીને જે વ્યવસ્થિત પેસ્ટ કરીશું આપણે. મિક્સ કરીશું મસાલો. હવે ફાઇનલી આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. ચાલો હવે બટેટાની પેસ્ટમાં આપણે મસાલાનો તડકો મારીશું. ફાઇનલી બટાટાની પેસ્ટ જોઈ શકો છો તમે, એકદમ તૈયાર થઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. ચાલો મિત્રો આવી રીતે હું તમને શીખવાડું છું. વિજય ઘૂઘરાની કાંગરી બનાવે છે. તો તમને ના આવડતી હોય તો અહીંયા શીખી લેજો. ચાલો ભાઈ, ચાલો. ઓકે ઓકે. અહીંયા ઘૂઘરાની પ્રોસેસ છે. આ ચટણી, આ મસાલો છે. કિરણ ઘૂઘરાની બનાવે છે રોટલી. અને માનવ છે ને વચારે આવે છે, ડિસ્ટર્બ કરે છે. હા આપો એને મસાલો આપો માનવને. હા, ભગવાનના દીવાબત્તી થઈ ગયા છે. ખાવાનું નથી ભાઈ. ચાલો મિત્રો આપણે ઘૂઘરા બનાવી રહ્યા છીએ. એકદમ પરફેક્ટ થયું છે, જોઈ લેજો.
લોટ કડક હોય ને એટલે એમ જ થાય. કાંઈ નહીં કોણ? આખા તીખા તીખા બસ ઈ ખવાય નહીં તીખા ભાઈ ઈ ખવાય. એમ ન કહેવાય. Kiran, veamos dentro de la mesa. એટલા ખનમ હાલે તું હોય પપ્પાને પ્લીઝ આપો એટલે ભલે આપણે રાખવાનું બા કેમ બને એમ મને બા કેમ બને કોણ એમ ન કરાય મરાય નહીં હો ભાઈ ફાઇનલી ઘૂઘરા બની ગયા છે અને તરવા માટે રેડી છે. તમે જોઈ શકો છો આપણે તરી રહ્યા છીએ એમને. મીડિયમ તાપમાં આપણે એને ગરમ કરીશું તરવા માટે. અને તરાઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. તમને બતાવી દઉં એકદમ ક્રિસ્પી છે. તો એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. કલર પણ એકદમ સરસ પકડાયો છે. ફાઇનલી આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે એકદમ ક્રિસ્પી. ચલો મિત્રો, આવા જ વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી લાઈફ વિથ માનવને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. અને તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.